ત્યારે આ ગ્રંથમાં એક એક કડી એક એક શબ્દે ડાયરેક્ટલી ભગવાનનો સંબંધ જોડાયેલો છે. આ ગ્રંથ નિષ્કુળાનંદ સ્વામી ગઢપુરમાં લક્ષ્મીવાડીએ લખે, એક પાનું લખાઈ જાય, મહારાજને આપે, મહારાજ ચેક કરે, વેરીફાય, એમ આખો ગ્રંથ શ્રીજી મહારાજે જોયેલો આ દવો ગ્રંથ છે. એટલે ભવ દુઃખ હારી સુખકારી સારી કથા આ અનુપ છે. આ સંસારના સુખને દૂર કરનાર, તેને સંસારનો દુઃખ હટે એ સુખ છે, સુખને કરનાર એવી સુંદર કથા સ્વામી કહે છે. આ કથાને કોઈ ઉપમા ન આપી શકાય માટે આ કથા અનુપ છે. હવે સ્વામી એ સ્પષ્ટતા કરે છે કોના માટે, પ્રગટ યોપાસી જનને સાંભળતા સુખરૂપ છે. પ્રગટ ભગવાન સ્વામી નારાયણ તેમની ઉપાસના કરનારો ભક્તો એને આ ગ્રંથની કથા અતિશય સુખરૂપ છે. આ ગ્રંથનો મંગલાચરણ, આ કથાનો મહિમા સ્વામીજી હજી રેવાયું નથી, હું કંઈક અધૂરું મૂકું. હવે સ્વામી બીજા પ્રકરણમાં સંત વંદના કરે છે. માનવના જીવનમાં સંતનો પાત્ર એક અદભુત છે. ભગવાન સુધી પહોંચવા માટે વચ્ચે જો સંત ન હોય, જેવા ભગવાન છે તેવા જાણી શકાતા નથી, તેવા ભગવાનનો અનુભવ કરી શકાતો નથી, પરિણામે ભગવાન સંબંધે સુખ એને પ્રાપ્ત થતું નથી, એને માટે સાચા સંતની જરૂર છે. સ્વામી કે હું એવા એવા સંતને હું વંદન કરીશ કે જે સંતો સાચા સંતત્વને ધારી રહ્યા છે, અખંડ ભગવાનને ધારી રહ્યા, આનંદ સંતોના જે ગુણો છે એને ધારી રહ્યા છે, એવા સંતને સ્વામી બીજા પ્રકરણમાં વંદન કરે છે. સર્વ સંત સુજાનને હું પ્રથમ લાગી પાય, જો સંતની કૃપા થાય તો સુખની પ્રાપ્તિ થાય, સંતની કૃપા હોય તો સૌ કોઈ કાર્ય સિદ્ધ થાય, સંતની કૃપા હોય તો જ ભગવાનના ધામની પ્રાપ્તિ થાય, સંત કૃપા હોય તો સદ્ગતિ જાગે છે, સંતની કૃપા હોય તો હૃદયમાં સદગુણો આવે છે, સંત કૃપા વિના જીવનમાં સાધુતા આવતી નથી. સ્વામી કે એક તો બતાવો કોઈ એવી સાધુતા સદગુણો પ્રાપ્ત કર્યા, કોઈ નહીં પ્રાપ્ત કરે. ઘણી વાર આ સત્સંગમાં ભગવાનના ધામમાં જવા માટેની ઘણા ભક્તોને મહેચ્છા હોય છે, આચાર્ય મહારાજના આશીર્વાદ લઈએ, ગુરુ મંત્ર લઈએ, ગુરુ મંત્રની માળા કરીએ એવી ઈચ્છાઓ બધાને હોય કે જલ્દીથી મહારાજના ધામમાં જવા, પણ જો ક્રમ ન જાણ્યો હોય ને તો એ કામ દૂર રહી જાય. ઘણી વાર મંત્ર દીક્ષા લીધી હોય, ભક્તને પૂછીએ કે મંત્ર દીક્ષા લીધી હતો કે હા, મંત્ર બોલતા આવડે છે તો કે હા, પૂછીએ તો વિચિત્ર પ્રકારનો મંત્ર જપાતો હોય ખોટો, કે મંત્ર તો સંસ્કૃત ભાષાનો, એના ઉચ્ચાર ખાસ શીખવા પડે, કે મંત્ર ધારનાર વ્યક્તિમાં કેવા સદગુણો હોવા જોઈએ, એ નિર્વિષ્ણી હોવો જોઈએ, પંચવર્તમાનને સંપૂર્ણ રીતે પાલન કરતો હોવો જોઈએ, આ સત્સંગના નિયમો એ સવારથી સાંજ સુધીના વ્યવસ્થિત હોવા જોઈએ, શું ખાવું શું પીવું આ બધી એને ખબર હોય, અમારા દારૂએ ઢીંચી લેતા હોય, પડીકી લઈ લેતા હોય, જ્યાં ભાવે ત્યાં ખાઈ લેતા હોય, ભલે ગુરુ મંત્રે જપાતા હોય તો ફળ ના હોય. એટલે ભક્તજનો ઈ ક્રમમાં જવા માટે પહેલાં સંતને સેવવા જરૂરી છે.
મંત્ર દીક્ષાને લાયક બનવા માટે સંતને સેવા જોઈએ, સંતનો સમાગમ કરવો જોઈએ, સંતની આગળ પોતાની રીત રેણી કેણી એ બધી જ કહી દે, હૃદય ખુલ્લું થાય અને પછી એની પાત્રતા આવે. અહીંયા એટલા માટે કહે છે કે સંત કૃપા વિના સાધુતા કહોને પામ્યા કોણ. સંત સેવ્યા તેને સર્વે સેવ્યા, સેવ્યા શ્રી હરિ ભગવાન. ઋષિ મુનિ સેવ્યા દેવતા, જેને સંત કર્યા રાજીમાં. એટલે સંત એક સેવવાનું પાત્ર છે. કારણ કે સંતનું સેવન ન થાય તો આપણા ઘણા બધા સ્વભાવો રહી જાય. ઘણા બધા એ સ્વભાવોના કારણે એ સત્સંગનું સાચું સુખ મેળવી શકાતું નથી. એટલા માટે સંત જેને મળે એને બધું મળે. જાણ્યો દિયો હરતિ સંતતિ વાંચી સત્યમ, માનોન નતિ દિશતિ પાપ મપા કરોતિ, ચેતન પ્રસાદ યતિ દીક્ષ તનોતિ કીર્તિ, સત્સંગતિ કહય કિમ ન કરોતિ પુંષા. સંત પુરુષનો સમાગમ છે. પોતાના સ્વભાવની જડતા હોય, જડતા ઘણા માણસોને ધાર્યું કરવાની ટેવ હોય. મેં કહ્યું એ બરાબર છે, મારામાં તું કોણ ખોટ કાઢનાર. આવી એક માણસની પ્રકૃતિ હોય છે, પણ સાચા સંતનું જ્યારે સેવન કરવા લાગે ને ત્યારે એની બુદ્ધિની જડતા ટકી જાય છે. બોલવામાં વાત વાતનો ગાળ બોલી લેતો હોય, કોઈનું અપમાન કરી લેતો હોય, વરિષ્ઠ વ્યક્તિનો આદર ન કરી શકતો હોય, અહંના કારણથી દુઃખી હોય, તો એ વાણીનો વિવેક એ પણ સંત સમાગમ કરવાથી આવે છે. એની વાણીમાં સત્યનું સિંચન થાય છે. સંત સમાગમ કરી પરિણામ શું થાય છે? એની બુદ્ધિની જડતા હટે, વાણીમાં મીઠાસ આવે, ચારે બાજુથી એને આદર સન્માન મળવા મળે, એટલે પોતાનું મન રાજી થાય. પ્રભુની ચેતક પ્રસાદ રાજી થતો ફરે. દીક્ષુ તનોવતી કીર્તિ, દસે દિશામાં એની કીર્તિ ફેલાય છે. સત્સંગતિ કથય કેમ ન કરો તો તુમસામ. સંતનો સમાગમ મુમુક્ષુ જીવને માટે શું નથી કરી આપતો, બધું જ કરી આપે છે. એટલા માટે સંતનો સમાગમ અવશ્ય જરૂર છે. નિષ્કુળાન સ્વામી કે સંત છે એ સેવવા યોગ્ય પાત્ર છે. સંતને સેવવાથી સર્વનું સેવન થાય છે, ભગવાન પણ રાજી થાય છે. કારણ કે પોતાના ભક્તનું સેવન થાય તો ભગવાન અવશ્ય રાજી થાય. જેણે સંતને સેવ્યા છે, ઋષિ મુનિઓને સેવ્યા છે, દેવતાઓને સેવવાનું ફળ એને પ્રાપ્ત થાય છે. જપ કરવાનું ફળ, તપ કરવાનું ફળ, તીર્થ વ્રત કરવાનું ફળ સંતનો સમાગમ કરવાથી એને પ્રાપ્ત થાય છે. યોગ યજ્ઞાદિ કરવાનું ફળ પણ પ્રાપ્ત થાય છે. સ્વામી કહે સર્વે કારજ સારીઓ, જેને સંત કર્યા પ્રસન્ન, જેને સાચા સંતને પ્રસન્ન કર્યા તેનું સર્વ કાર્ય સિદ્ધ થઈ ગયા છે. એવા સંત શિરોમણી ઘણી ઘણી શું કહું વાત, ત્રિલોકમાં સંત સમતુલ્ય સાક્ષાત. સંતને સેવે છે ત્યારે એના સર્વ કાર્ય સિદ્ધ થઈ જાય છે. એવા સંત શિરોમણી એક પાત્ર છે. કામે કે ઘણી ઘણી શું વાત કરું, કામે કે કામદુગાની ઉપમા સંતને અપાય, કલ્પ કર્મોની ઉપમા અપાય, પારસ ચિંતામણી એને ઉપમા અપાય, પણ સંતને આ ઉપમા તે યોગ્ય નથી. કારણ કે આ ઉપમામાં કાંઈ ને કાંઈ અધુરાશ છે. એક સંત કવિએ સુંદર શબ્દોમાં એ સંતને વર્ણવ્યા છે.